હેલો નમસ્તે વિદ્યાર્થી મિત્રો, નોબલ સ્કૂલ પેડાસ્ટી વિદ્યાલય દ્વારા હું ડાંગરસોનો આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે અહીં અત્યારે છે ને બુકમાં પેજ નંબર 113 ઉપર આપણને છે ને આ રીતના આપેલું પ્રશ્ન નંબર 33, ગણો અને સરવાળા કરો. હવે અહીંયા આપણને જે ચાર્ટ આપે છે તે અહીંયા કરેલું છે, તો તમારે પણ એ જ રીતના કરતા જવાનું છે. હવે અહીંયા આપણને 5 આપેલા છે, એ 5 લખ્યા, અહીંયા 6 છે ગણવા, તો કઈ 6 લખો. હવે બંનેનો સરવાળો 5 પ્લસ 6 બરાબર કેટલા થશે? 11. હવે અહીંયા કેટલા કેટલા છે આપણને? 8. તો અહીંયા હું 8 લખીશ. અહીંયા પણ કેટલા છે? 8. તમારે ગણવાના છે, મેં ડાયરેક્ટ લખી નાખ્યા છે, તમારે ગણવાના છે. 8 છે ને 8 છે, તો 8 2 ને 16, તો અહીંયા થશે 16. હવે અહીંયા આપેલા છે ગણવાના, 1 2 3 4 5 6, તો 6 પછી 1 2 3 4 5 6 7 8 9, તો અહીંયા 9 છે. અને અહીં આપેલા છે તો અહીંયા જેટલા છે એ લખવાના, અહીં જેટલા છે એટલા અહીંયા લખવાના છે. પછી આ બંનેનો સરવાળો 6 પછી 7 8 9 10 11 12 13 14 15, તો એ ખાનામાં લખવાનું છે 15. આ રીતે પછી 8 છે, પછી આ 3, તો અહીંયા 8 લખવાનું ને અહીંયા 3. હવે બંનેનો સરવાળો 8 ને 3 11, ત્યારબાદ અહીંયા 6 આપેલા છે અને અહીં આપેલા છે 8. તો હવે અહીંયા જે સંખ્યાઓ ઉપર જેટલા મળતા છે અહીં લખવાનું, અહીં મળતા છે આપણે અહીંયા લખવાનું. હવે આપણે આ બંનેનો સરવાળો કરવાનો. હવે આમ ન આવે તો શું આપણે બંને મળતા સાથે ગણી લખવાના. આપેલા છે 6, તો 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14, તો અહીંયા લખવાના છે આ રીતના 14. પછી અહીંયા આપેલા છે મળતા કેટલા છે? 7 7, પછી અને અહીંયા છે કેટલા? 5, તો આ 7 પછી 8 9 10 11 12, તો આ રીતના લખી જવાનું 12. પછી અહીંયા આપેલા છે 9 અને અહીંયા આપેલા છે 4, તો હવે આ બંનેનો સરવાળો કરવાનો છે. 9 10 11 12 13, તો ખાનામાં લખવાનો છે 13. આ જેટલા મળતા છે અહીં લખવાના, આ જેટલા મળતા છે અહીં લખવાના. આ બંનેનો સરવાળો કરવાનો, મતલબ આ બે મળતા ગણવાના કેટલા થાય છે, અને જે જવાબ આવે એ આપણે અહીંયા લખવાનો રહેશે. હવે ત્યારબાદ આપણને કીધું છે કેટલા છે ગણવાના નંબર, 1 2 3 4 5 6 7 8, તો 8 લખેલા છે, અહીંયા છે 5, તો હવે આ 8 પછી 9 10 11 12 13, તો અહીંયા લખી નાખવાના 13 આવી ગયા. હવે ત્યારબાદ નીચે છે અહીંયા કેટલા છે? 8 નંબર છે, આ 8 પછી 9 10 11 12 13 14 15 16 17, તો અહીંયા લખી નાખવાના 17. આ બંને મંત્રાને જોડી જેટલા થાય એ ખાનામાં લખવાના છે. અહીંયા કેટલા છે? 9 10 11 12 13 14 15 16, અહીં લખી નાખવાના 16. બંનેનો સરવાળો કરવાનો છે, આ જેટલા મંકા છે સંખ્યા અહીં લખવાની, આ મંકા છે સંખ્યા અહીં લખવાની, બંને જેટલા મળી અને થાય એની સંખ્યા લખવાની છે આપણા. હવે ત્યારબાદ આપણને આગળ કીધું છે પેજ નંબર 114 ઉપર હવે આ ગણતા જવાનું છે. હવે અહીં શું કરવાનું? આ પાત્રા છે કેટલા છે ગણવાના અને અહીંયા કેટલા છે ગણવાના, બંને મળીને પણ કેટલા થશે એ આપણે જવાબ લખવાનો. પેલું આપણને પેલા 8 15 આપેલા છે, અહીં 8 લખેલા છે એ 3 છે, ત્યાં 3 લખેલા, તો 8 અને 3 કેટલા થાય? 11, તો ખાનામાં ક્યાં લખેલા? 6. પછી આપણે માછલી આપેલી છે, તો આ કેટલી છે માછલી? 1 2 3 4 5 6 7, તો અહીં લખવાના 7. અહીંયા કેટલી છે? 1 2 3 4 5 6 7 8 9, તો અહીંયા 9 આપેલી છે, તો આ 7 અને આ 9 કેટલા થશે? તો કે 16. બંનેનો સરવાળો કરવાનો, એક સાથે કઈ ના પડે તો પણ આપણને સાચી સંખ્યા મળી જાય. આ મણકા છે અને પછી આ મણકા, બંને મણકા છે સાથે ગણી નાખો તો તમને સંખ્યા મળે. તમને માછલીનું ચિત્ર આપેલું હશે, તમારે ધ્યાન રાખવાનું છે. આપણને પેલું પાંદડામાં આપેલું છે, એક વાર છે ઉદાહરણમાં આપેલું છે, ત્યારબાદ એ માછલી હશે, તો એ 7 માછલી હશે ને 9 હશે, બંનેનો સરવાળો કરશો એટલે અહીંયા જવાબ હશે. હવે ત્યારબાદ આપણને ઉંદરનું ચિત્ર આપેલું છે, એમાં પહેલામાં 5 છે, બીજામાં આપેલા છે 9, તો આ 5 અને 9 કેટલા થશે? 14. કેવી રીતના હું તમને ગણવાનું કહું છું? જો આ 5 છે તો આમ ગણી નાખવાના, 1 2 3 4 5, પછી 6 7 8 9 10 11 12 13 14, આપણને મળી ગયો જવાબ. આ 5 અને આ 9 બરાબર 14 થશે, બંનેનો સરવાળો. હવે ત્યારબાદ 1 2 3 4 5 6 7 8 9, આ 9 પછી 10 11 12 13 14 15 16 17, આ ખાનામાં લખી નાખવાના છે 17. હવે આ કેટલા છે મળતા? 8, તો હવે 9 અને 8 કેટલા થશે? 17. ત્યારબાદ અહીંયા છે 6 મળતા અને અહીંયા પણ કેટલા છે? 6.
અને 6 કેટલા થશે તો કે આ 9 ભરવાના પછી 10 11 12 13 14 ને 15 અહીં લખવાના છે 15 ત્યારબાદ અહીં આપણને આપેલા છે દીવા કેટલા દીવા આપેલા છે તો કે પહેલા ચિત્રમાં 7 બીજામાં છે 6 તો આ 7 અને આ 6 કેટલા થશે તો કે 13 7 8 9 10 11 12 13 અહીં લખી નાખવાના છે 13 હવે આ